રેસ્ટોરન્ટમાં પીઝાના અનલિમિટેડ લંચ કે ડિનરમાં જઈએ ને ત્યારે પીઝા સાથે મળતી બીજી અનેક વાનગીમાં એક કોરિયન વાનગી પણ મળે છે, જે આપણે હોશે હોશે ખાઈએ ને એટલી સ્વાદિષ્ટ હોય છે. એકચ્યુઅલી આ વાનગી છે તો નોનવેજ, પણ આપણા રેસ્ટોરન્ટમાં તેનું વેજ વર્ઝન મળે છે. મને આજે માર્કેટમાં લેટસ મળી ગયું તો થયું કે ચાલો આ કોરિયન વાનગીનું વેજીટેબલ વર્ઝન બનાવીએ. આ વાનગી પૂરેપૂરી ઓથેન્ટિક તો નથી, પણ એકદમ આંગળા ચટતા રહી જઈએ ને તેવા સ્વાદની 100%ની ગેરંટી મારી. તો મેં કહ્યું તેમ આજે માર્કેટમાં મને લેટસ મળી ગયું. માર્કેટમાં ચાઇનીઝ કોબી તરીકે ઓળખાતું લેટસ છે ને તે શેપમાં લંબગોળ હોય છે, પણ આજે મને તે સાઇઝમાં ગોળ મળી ગયું. જુઓ, લેટસના પાન આવા લાંબા અને પતલા હોય છે. અહીં આપણે મળતી કોબીજ પણ મેં લીધી છે. આપણી દેશી કોબીના પાન આવા જાડા અને લીલા કલરના હોય છે, જ્યારે લેટસના પાન પીળા લાંબા કલરના છે અને થોડા ટ્રાન્સપરન્ટ પણ છે. પણ આજે તો આપણે આ વાનગીમાં લેટસ અને કોબીજ એમ બંનેનો ઉપયોગ કરશું. પ્રથમ આ રીતે લેટસના એક પછી એક આખા પાન કાઢી લેવાના છે. લગભગ અહીં 6 થી 7 લેટસના પાન કાઢી લીધા છે. પછી એક પાનને લઈ આ રીતે મોટા ટુકડામાં કટ કરી લઈએ. નાના ટુકડા કરવાની કોઈ જરૂર નથી, પણ લેટસના પાનના આ રીતે મોટા મોટા ટુકડા કરતા જવાના છે અને પોળા બાઉલમાં ઉમેરતા જવાના છે. એકદમ ટ્રાન્સપરન્ટ પાન અને કટ થવાનો ક્રિસ્પ સાઉન્ડ આવે છે ને. બધા લેટસના ટુકડા થઈ ગયા પછી હવે આપણે દેશી કોબીજ લઈશું. તેના પણ પહેલાં 2 ટુકડા કરી લઈશું અને પછી 4 ટુકડા કરશું. અને આ કોબીજના પણ હવે એકદમ મોટા મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. બસ લેટસના ટુકડા કરીએ ને તેવા જ મોટા ટુકડા. કોબીજના કરેલા ટુકડા છે ને તે હવે લેટસના ટુકડા હતા ને તેની સાથે ઉમેરી દેવાના છે. અહીં અત્યારે લેટસ અને કોબીજના કરેલા ટુકડા છે ને બહુ વધારે લાગતા હશે, પણ થોડી વારમાં જુઓ આ બંનેની ક્વોન્ટિટી છે ને તે એકદમ ઓછી થઈ જશે. લેટસ અને કોબીજના આ મોટા ટુકડામાં હવે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠાને હાથ વડે જ બંનેના ટુકડામાં મિક્સ કરશું, જેથી મીઠું છે ને તે બંનેમાં એકદમ સરસ રીતે ભળી જશે. મીઠું એ સરસ દેવાઈ ગયા પછી લેટસ અને કોબીજના ટુકડાને 30 મિનિટ માટે સાઈડમાં રાખી દઈએ અને એ દરમિયાન આ વાનગીમાં ઉમેરતો એક ખાસ સોસ બનાવી લઈએ. અહીં મેં 8 થી 10 સૂકા લાલ મરચાંના ડીટીયા કાઢી અને 1 કલાક માટે પલાળવા રાખ્યા હતા. તે એકદમ સરસ પલળી પણ ગયા છે. સોસ બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર આ પલાળેલા લાલ મરચાં પાણી સહિત જ પેનમાં ઉમેરી દઈએ. તેની સાથે 1 ઇંચ આદુના ટુકડા અને 6 થી 7 કળી લસણ ઉમેરી દઈશું. હવે બધું ઉકળવા માટે રાખશું. નોર્મલી કોરિયન આ વાનગીમાં એક ખાસ વર્ષો સુધી ફર્મેન્ટ કરેલો લાલ મરચાંનો સોસ ઉમેરાય છે, પણ આપણે તો અવેલેબલ સામગ્રીમાંથી જ આ વાનગીનો ઓરિજિનલ ટેસ્ટ લાવવાનો છે. માટે લગભગ 7 થી 8 મિનિટ ઉકળ્યા પછી હવે આ ઉકળતા લાલ મરચાં, લસણ અને આદુની એક તીખી સુગંધ પણ આવી રહી છે. તો આ સમયે હવે ગેસ બંધ કરી દઈએ અને મિશ્રણ ઠંડુ થવા માટે રાખી દઈશું. સોસ માટે મિશ્રણ ઠંડુ થાય છે ને એ દરમિયાન મીઠું ઉમેરી અને રાખેલા લેટસ અને કોબીજના ટુકડાના બાઉલમાં જુઓ, એકદમ વધારે લાગતા લેટસ અને કોબીજના ટુકડામાં મીઠું ચડી હવે તે ક્વોન્ટિટીમાં ઓછા થઈ ગયા છે અને બાઉલમાં નીચે તરફ જોતા જુઓ મીઠાનું પાણી પણ અલગ થયું છે. તો હવે વધારે ઉપરથી 2 ગ્લાસ ઠંડુ પાણી ઉમેરી દઈશું. આ રીતે હવે હાથ વડે મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી બંને હાથમાં સમાઈને તેટલા કોબીજ અને લેટસના ટુકડા લઈ આ રીતે બંને હાથથી જોર દઈ અને નીચોવી લેવાના છે. એકદમ બરાબર નીચોવાઈ જઈને ત્યાર પછી પાણીનો ભાગ સાવ નીકળી ગયો છે તો લેટસ અને કોબીજના આ ટુકડાને એક બીજા પોળા બાઉલમાં ઉમેરી દઈશું. અહીં બધા ટુકડાને આ રીતે નીચોવી અને બાઉલમાં ઉમેરી લીધા છે. હવે એક નાનીથી મીડિયમ સાઇઝના મૂળાના ટુકડા પણ તેમાં સાથે ઉમેરશું. સાથે સમારેલી લીલી ડુંગળીના મોટા ટુકડા એ જ બાઉલમાં સાથે ઉમેરી દેવાના છે. તેની સાથે સ્લાઇસમાં સમારેલા ગાજર પણ ઉમેરી દઈશું. તેની પણ હવે ચમચા વડે લેટસ અને કોબીજના ટુકડામાં મિક્સ કરી દેવાના છે. અને હા, અહીં મેં ગાજર, લીલી ડુંગળી અને મૂળા છે ને તે લેટસ અને મૂળામાં પછી ઉમેર્યા છે, પણ તમારે આ બધા વેજીટેબલ્સને મીઠું આપવું હોય ને તો પછી લેટસ અને કોબીજના ટુકડા ઉમેરીએ ને ત્યારે જ ગાજર, લીલી ડુંગળી અને મૂળા પણ ઉમેરી દેવાના. અહીં આ બધું મિક્સ કર્યું ને એ દરમિયાન ઠંડા થયેલા મરચાં, આદુ, લસણનું મિશ્રણ છે ને તે પણ ઠંડુ થઈ ગયું છે. તો આ મિશ્રણને પીસવા માટે મિક્સરના જારમાં ઉમેરી દેવાનું છે. લસણ, આદુ અને મરચાં ઉમેર્યા પછી સાથે વધેલું પાણી હતું ને તે પણ ઉમેરી દઈશું. તેની સાથે મેં અહીં વ્હાઈટ વિનેગાર લીધો છે, તો લગભગ 2 ટીસ્પૂન જેટલો વિનેગાર સાથે ઉમેરી દઈએ. તેની સાથે 2 ટીસ્પૂન ટમેટો કેચઅપ પણ ઉમેરશું.
સાથે 1/4 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દઈએ. ઝાડનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી બનેલા સોસને સાઈડમાં રાખી દઈએ અને હવે એક ખાસ પેસ્ટ બનાવી લઈએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં અડધો કપ પાણી ગરમ કરવા માટે રાખી દઈશું. પાણી સહેજ એવું ગરમ થવા લાગે ને એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલો ચોખાનો લોટ છે ને તે ઉમેરી દઈએ અને સતત ચલાવતા જઈ મિક્સ કરી દેવાનું છે. ગરમ થતા પાણીમાં ચોખાનો લોટ એકદમ સરસ તુરંત જ મિક્સ થઈ જશે, પણ આપણે લગભગ અડધી મિનિટ સુધી સતત ચલાવી અને મિક્સ કરશું, જેથી આ મિશ્રણ છે ને તે માત્ર થોડું એવું ઘટ થઈ જાય. બસ જુઓ, મિક્સ કરતાં આવી કન્સિસ્ટન્સી આવી જાય ને એટલે કે બહુ ઘટ પણ નહીં અને બહુ પતલી પણ નહીં, તેવી કન્સિસ્ટન્સી આવી ગયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ ચોખાની બનેલી સ્લરીને થોડી એવી ઠંડી થવા માટે રાખી દઈશું. હવે લેટસ, કોબીજ, લીલી ડુંગળી, ગાજર અને મૂળાના ટુકડા કરેલ બાઉલ લઈશું. તેમાં પ્રથમ બનાવેલો લાલ મરચાં, લસણ અને આદુના સોસને ઉમેરી દઈશું. બધો સોસ ઉમેર્યા પછી સાથે જ મેં અહીં સોયા સોસ લીધો છે. ચાઇનીઝ, કોરિયન અને જાપાનીઝ ફૂડ છે ને તે સોયા સોસ વગર અધૂરો છે, માટે 1 ટીસ્પૂન જેટલો સોયા સોસ હવે આમાં ઉમેરી દઈશું. તેની સાથે 2 ટીસ્પૂન જેટલા શેકેલા સફેદ તલ પણ ઉમેરી દઈએ. ત્યાર પછી આ બધી વસ્તુ સાથે બનાવેલી ચોખાની ઠંડી થઈ ગયેલી સ્લરી છે ને તે પણ ઉમેરી દેવાની છે. બસ ચોખાની સ્લરી ઉમેર્યા પછી બધું મિક્સ કરવાનું. ચોખાની લોટની સ્લરી ઉમેરવાથી ઉમેરેલા સોસ અને મસાલા છે ને તે બધું વેજીટેબલ સાથે એકદમ સરસ ચીપકી અને રહે છે, જેથી વાનગી છે ને તે વધારે સ્વાદિષ્ટ બને છે. અને આ બધા સોસ વગર તો આ કિમચીનો સ્વાદ અધૂરો છે. તો આજે આપણે કોરિયન વાનગી કિમચીનું વેજીટેબલ વર્ઝન બનાવ્યું છે. સાથે આટલું જોતાં તમે કહેશો કે આ તો આપણે અનલિમિટેડ પિઝાના લંચ અને ડિનરમાં જઈએ ને ત્યાં મળતા અનેક પ્રકારના સલાડમાં માનો આ એક સલાડ છે જે આપણે ખાઈએ છીએ. તો હા, એકદમ સાચી વાત. કોરિયન વાનગી કિમચી સલાડમાં હોય છે અને સ્વાદમાં તો એટલું સરસ હોય છે ને કે તીખા, મીઠા, ખાટા અને સોયા સોસ સાથેની આ વાનગી ખાવાની બસ મજા જ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ અલગ છતાં સ્વાદિષ્ટ કિમચી બનાવી, જે કોરિયન વાનગી કિમચીનું વેજીટેબલ વર્ઝન છે. તો એક વખત આ જરૂરથી બનાવજો. બાળકોને તો આ ખાસ ભાવશે અને આપણને પણ એટલું જ ભાવશે. તમને આ કોરિયન વાનગી કિમચીનું વેજીટેબલ વર્ઝન કેવું લાગ્યું? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે જ અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક નવી અને ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.